नमस्ते स्टूडेंट्स, आजे आपणे प्रकरण 2 ना एमसीक्यू बुक ना 126 थी 150 छेल्ला 25 प्रश्नों जे छे एनु सॉल्यूशन करवाना छीए। आमा 126 नंबर नो प्रश्न आगळ जे आपणे डायइलेक्ट्रिक अचळांक वाला प्रश्नों जोया एनी कंटिन्युएशन मां छे, एना जेवो ज पण सहज अलग छे अने गणतरी थोड़ी लांबी छे। तमने एक आकृति आपी छे, अहीं जुओ एक्स अने वाई आ बे छेड़ाओ छे अने एमनी वच्चे अर्धो जे कैपेसिटरनो भाग छे त्यां K1 डायइलेक्ट्रिक अचळांक वाळू माध्यम छे अने बाकीनो जे अर्धो भाग छे एमां D/3 एटले के त्रीजो भाग एमां K2 डायइलेक्ट्रिक अचळांक वाळू द्रव्य भरेलू छे अने બાકીનો 2D/3 છે એમાં K3 ડાયઇલેક્ટ્રિક અચળાંકવાળું દ્રવ્ય ભરેલું છે। તો એક્સ અને વાય બિંદુઓ વચ્ચે સમતુલ્ય કેપેસિટન્સ શોધો, આવો પ્રશ્ન છે। તો મેં તમને જેમ ગયા વખતે કીધું હતું એમ આને આપણે જો આમ 90 ડિગ્રી ટર્ન ફેરવી નાખીએ તો 126 એનું સોલ્યુશન। તો ઉપર અહીં એક કેપેસિટર થશે, સોરી આને આપણે આમ ફેરવીએ તો આ એક કેપેસિટર, પછી આ બીજું કેપેસિટર, આ C2, આ C3 અને અહીંયા આ એક કેપેસિટર થશે C1 અને આ બે છેડાઓ આ બાજુ એક્સ અને આ બાજુ વાય। તો C1, C2 અને C3 એને આવી રીતે દર્શાવી શકાય। સૂત્રો જે છે C1, C2, C3, ε0 A/D એના પરથી આપણે લખીશું અને એના પરથી પરિણામી મેળવશું। તો C2 જે છે એ તમે જુઓ K2 ε0 A/2 ડિવાઈડેડ બાય D/3, કેમ કે અહીંયા D/3 એનું અંતર છે તો એ થશે 3/2 K2 ε0 A/D, આ C2 મળ્યું। એવી રીતે C3 જે છે એ થશે K3 ε0 A/2 એઝ ઇટ ઇઝ, પણ એનું જે અંતર છે એ છે 2D/3 એટલે એ થશે 3/4 ઇન્ટુ K3 ε0 A/D અને C1 એ તમે જુઓ તો આના માટે એ થશે K1 ε0 A/2 ડિવાઈડેડ બાય D, કેમ કે એમાં ખાલી A/2 છે, અંતર તો આ D જેટલું જ છે, બરાબર K1 ε0 A/2D। તો આ જે છે એ ત્રણેયના કેપેસિટન્સ C1, C2 અને C3 થયા। હવે આપણે એક એકનું સમતુલ્ય ગણી અને ફાઇનલ મેળવીએ। તો ધારો કે C1 અને સોરી C2 અને C3 નું સમતુલ્ય સી પ્રાઇમ છે અને તમે જોઈ શકો છો એમ એ બંને છે શ્રેણી જોડાણમાં છે, ધેરફોર 1/C' બરાબર 1/C2 પ્લસ 1/C3। આમાં ગણતરી છે એ થોડી લાંબી છે, બાકી જાજુ કંઈ દાખલામાં છે નહીં। તમે C2 C3 C2 પ્લસ C3 એમ કરી અને પણ મેળવી શકો છો, એમ કરો તો પણ વાંધો નથી, આ રીતે કરો તો પણ વાંધો નથી, બેમાં ટાઈમ લગભગ સરખો જ લાગે છે। 1/C2 એટલે આ 3K2 ε0 A/2D પ્લસ 1/3K3 ε0 A/4D આટલું થશે। આને આપણે જો સાદું રૂપ આપી અને ફાઇનલ ગણતરી કરીએ તો હું સી પ્રાઇમ લખું છું ખાલી, જે સીધું આવે છે, સી પ્રાઇમ આપણને મળશે 3/2
इंटू के टू के थ्री डिवाइडेड बाय टू के टू प्लस के थ्री, टू के टू प्लस के थ्री इंटू एप्सिलॉन जीरो ए अपॉन टी। आ जो तमे सादू रूप आपो तो आवो जवाब मळशे। अने छेल्लू ए तो आपने खबर छे एम सी प्राइम अने सी वन समांतर मा छे therefore C equivalent total capacitance જે છે આખા તંત્રનું એ C prime plus C1 થશે। C prime એ છે 3 by 2 K2 K3 upon 2 K2 plus K3 epsilon 0 A upon D વત્તા K1 epsilon 0 A upon 2D। આનું જો આપણે સાદું રૂપ આપીએ तो ए थशे देरफोर सी इक्विवेलेंट हूँ लखू छू टू के वन के टू प्लस के वन के थ्री प्लस थ्री के टू के थ्री डिवाइडेड बाय टू के वन प्लस के थ्री टू के टू सॉरी के टू प्लस के थ्री इंटू एप्सिलॉन जीरो ए डिवाइडेड बाय टू डी। ले एप्सिलॉन जीरो ए बाय टू डी जे छे ए आमाथी जो कॉमन लईए तो बाकी नू जे वधे एनो लसा लईने सादू रूप आपो तो आ जे छे ए आपने जवाब मळशे। तो आ स्वाभाविक छे सी विकल्प जे छे ए एप्सिलॉन जीरो बाय टू डी थ्री के टू के थ्री थ्री के टू के थ्री प्लस के वन के थ्री प्लस के वन के थ्री प्लस टू के टू के वन प्लस टू के वन के टू डिवाइडेड बाय के थ्री प्लस टू के टू के थ्री प्लस टू के टू आ एनो जवाब थयो। एटले दाखलामां श्रेणी समांतर केवी रीते कैपेसिटर्स छे एज मुख्य गोतवानुं छे, बाकीनुं तो जे छे ए जोड़ाण परथी ज थोड़ी गणतरी कॉम्प्लिकेटेड छे, केम के डी बाय थ्री अने टू डी बाय थ्री अंतरो छे एटले एना परथी थोड़ी गणतरी वधु थाय। आमां K1, K2 અને K3 ના મૂલ્યો આપી અને તમને પૂછી શકે છે। એના પછી 127 નંબરનો પ્રશ્ન છે, એ ક્વેશ્ચન નંબર 237 જે આપણે જોયો હતો એની જેવો છે અને એમાં ખૂણો જે છે એ ખાલી બદલ્યો છે એટલે એ રિપીટેશન છે, જવાબ સી નહીં આવે, પણ એના પરથી જે આવે એ જવાબ તમે ગણી લેજો। અને ક્વેશ્ચન નંબર 28 જે છે એ અગેઇન રિપીટેશન છે ક્વેશ્ચન નંબર 35નો, એટલે એ તમે જોઈ લેજો એના પરથી ગણતરી થઈ જશે। આ સરસ પ્રશ્ન છે 129, આ નીટમાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે અને બહુ ફેમસ છે। તમને સમસ્થિતિમાન પૃષ્ઠો આપ્યા છે ચાર જુદા જુદા શેપના, તમે જુઓ એ અને બી એ અને બી એ અને બી। तो एक धन विद्युत भार जो ए थी बी जाए तो क्या कार्य सौथी वधु करवू पड़े अथवा तो बधामां समान कार्य करवू पड़े। हवे तमे ए अहीं जुओ अने बी अहीं जुओ तो ए छे 10 वोल्ट वाली सपाटी पर छे, बी 40 पर, अहींया पण ए 10 पर बी 40 पर, ए 10 पर बी 40 पर, ए 10 पर बी 40 पर, एटले दरेक किस्सामां VA અને VB સમાન છે। આથી દરેકમાં કાર્ય સમાન મળે। જો વિદ્યુત સ્થિતિમાન જુદા જુદા હોય તો કાર્ય જુદા જુદા થાય, પણ વિદ્યુત સ્થિતિમાન સમાન છે એટલે કાર્યમાં દરેક કિસ્સામાં કાર્ય જે છે એ સમાન મળે, એટલે ડી જે છે એ એનો વિકલ્પ આવશે। એના પછી 130 નંબરનો પ્રશ્ન, અગેઇન આ પણ બહુ સરસ પ્રશ્ન છે, ઇમ્પોર્ટન્ટ, આ જે JEE છે 2015-16 એમાં કોઈક એક જગ્યાએ પૂછાયેલો છે। આર ત્રિજ્યાના સમાન રીતે વિદ્યુત ભારિત ગોળાની સપાટી પરનું સ્થિતિમાન V0 છે અનંત અંતરને સાપેક્ષ, આ ગોળા માટે θ
3v0/2, 5v0/4, 3v0/4 અને v0/4 સ્થિતિમાન ધરાવતા સમસ્થિતિમાન પૃષ્ઠો માટે ત્રિજ્યા પહેલા માટે R1, બીજા માટે R2, ત્રીજા માટે R3 અને ચોથા માટે R4 હોય તો તમને વિકલ્પો આપ્યા છે, એ વિકલ્પોમાંથી કયો વિકલ્પ જે છે એ લાગુ પડશે અથવા તો સાચો છે. તો જુઓ એમાં 130. હવે આપણે એક ગોળાના વિદ્યુત સ્થિતિમાનનું સૂત્ર તમને લખાયું હતું, એમાં આપણે આવું ભણી ગયા છીએ કે ગોળાના કેન્દ્ર પર સ્થિતિમાન VO એમ કહીએ, VC કહીએ, કેમ કે અહીંયા O જે છે એ બીજું આપ્યું છે, સપાટી પરનું આપ્યું છે, તો એ હતું 3/2 KQ/R. આ તમે જૂના MCQ જો જુઓ, આપણે આગળ 1 થી 50 સુધીના MCQમાં ખૂબ જગ્યાએ આનો ઉલ્લેખ કરેલો છે. તો KQ/R એ આપણને ખબર છે આ સપાટી પરનું સ્થિતિમાન છે, અને સપાટી પરના સ્થિતિમાનને તમને અહીં V0 કીધું છે, તો આ થશે 3/2 × V0. તો કેન્દ્ર હોય, કેન્દ્ર પર ત્રિજ્યા કેટલી હોય, R બરાબર 0 હોય, તો ત્યાં વિદ્યુત સ્થિતિમાન આટલું હોય. એટલે જુઓ પહેલું જે છે 3V0/2 આ સ્થિતિમાન ક્યાંનું છે, તો કે કેન્દ્ર પરનું સ્થિતિમાન થયું, અને કેન્દ્ર પર R કેટલું હોય, 0, તો આને અનુરૂપ જે ત્રિજ્યા R છે, R1 કહીએ, તો R1 કેટલું થશે, 0 થશે. બરાબર છે, ફરીથી સમજાવું છું. જુઓ તમને એવું કીધું છે કે સપાટીનું સ્થિતિમાન V0 હોય તો 3V0/2 માટે R1, પછી 5V0/4 માટે R2, પછી R3 R4 હોય તો એ બધા વચ્ચેનો સંબંધ કેવો છે. તો આપણે જાણીએ છીએ કે 3/2 V0 સ્થિતિમાન ક્યાં હોય, તો કે એ ગોળાના કેન્દ્ર પર હોય, અને કેન્દ્ર પર ત્રિજ્યા કેટલી હોય, 0 હોય, એટલે R1 જે છે એની કિંમત કેટલી મળશે, 0. એટલે પહેલો આપણને જવાબ મળી ગયો કે R1 જે છે એ 0 થશે. હવે બીજા માટે આપણે જોઈએ R2 માટે KQ/R2 એ સ્થિતિમાન થશે, અને એ કેટલું છે, 5/4, અને V0 એટલે KQ/R. તો આના પરથી આપણે R2 જો ગણતરી કરીએ તો એ આવશે 4R/5 એ R2 થયું. એવી જ રીતે R3 માટે KQ/R3 બરાબર એ થશે 3/4 KQ/R. V0 જે છે એ KQ/R છે. આના પરથી આપણે જો R3 મેળવીએ તો એ 4R/3 થશે, અને R4 એના માટે KQ/R4 બરાબર V0/4 એટલે 1/4 KQ/R, અને એના પરથી R4 જે છે એ થશે 4R. તો R2, R3 અને R4 એ આપણે આના પરથી મેળવી લીધું. હવે તમે વિકલ્પો સાથે ચેક કરો તો આ જાણે છે એ ખોટું બોલ્ડ થઈ ગયું છે, એટલે આ તો નહીં જ આવે. બરાબર, કેમ કે R એવો વિકલ્પ ક્યાંય છે નહીં. એક R1 ડઝ નોટ ઇક્વલ ટુ 0, એટલે આ નીકળી ગયો, આ નીકળી ગયો. R1 બરાબર 0 એ આપણને સૌથી પહેલા ખબર પડી, એટલે A અને C માંથી એક વિકલ્પ હોય. હવે બાકીનું ચેક કરીએ, R4 માઇનસ R3. તો જુઓ R4 માઇનસ R3 બરાબર 4R માઇનસ R3 4R/3. એટલે આની જો આપણે ગણતરી કરીએ તો 8R/3 થશે, અને 8R/3 આ, અને બીજું આપ્યું છે R2 4R/5. તો 4/5 જે છે એ 0.8 થશે, અને 8/3 > 1 થશે. તો 8/3 R = 4R/5, એટલે કે R2. તો R4 - R3 > R2. તો
એવો જે વિકલ્પ હોય એ આપણે પસંદ કરવાનો. તો આર ટુ લેસ દેન આર ફોર માઇનસ આર થ્રી એટલે સી જે છે એ આનો જવાબ આવશે. આ આમ જુઓ તો સહેલો દાખલો છે, બહુ ક્યાંય જાજુ કરવાનું નથી. એક તમને ખબર હોવી જોઈએ કે વિદ્યુત ભારિત ગોળાના કેન્દ્ર પર વિદ્યુત સ્થિતિમાન 3/2 કે ક્યુ બાય આર હોય, એના પરથી તમને પહેલું આર વન જે છે એ શૂન્ય મળી જશે. એ શૂન્ય મળી જાય પછી બાકીની ગણતરીઓ જે છે એ વિકલ્પો પરથી જ તમને હિન્ટ મળી અને એ શરૂ થઈ જશે. એટલે આમાં રાઈટ ટાઈમ પર ક્લિક થવું કે કયું સૂત્ર વાપરવાનું છે એ વધારે અગત્યનું છે, એટલે એ દ્રષ્ટિએ એ ઇમ્પોર્ટન્ટ. નેક્સ્ટ ઇઝી છે 131મો પ્રશ્ન. આપણે એ થી બી, એ થી સી, એ થી ડી અને એ થી ઈ જઈએ છીએ. આ બી, સી, ડી અને ઈ આ બધા વર્તુળ પરના બિંદુઓ છે. વર્તુળના પરિઘ પર આપણે જો ભ્રમણ કરીએ તો એવું ભણ્યા છીએ કે કાર્ય જે છે એ શૂન્ય થાય, એટલે તમામ પથ પરનું કાર્ય જે છે એ શૂન્ય મળશે, એ આનો જવાબ આવશે. નાવ નેક્સ્ટ આ પણ જેડબલમાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે 132. બે કેપેસિટર્સ C1 અને C2 ને અનુક્રમે 120 વોલ્ટ અને 200 વોલ્ટ સુધી વિદ્યુત ભારિત કર્યા છે. તેમના જોડાણ બાદ જો દરેકનું સ્થિતિમાન શૂન્ય કરી શકાતું હોય, જો સ્થિતિમાન આ અગત્યનું છે, જો સ્થિતિમાન શૂન્ય થતું હોય તો બંનેના વિદ્યુત ભારો સમાન હોય, એટલે કે જેટલો વિદ્યુત ભાર Q1 પર હોય એટલો જ Q2 પર હોય, તો જ વિદ્યુત ભારની આપ લે થઈ શકે નહીં. અને ધેરફોર C1V1 બરાબર C2V2, ધેરફોર C1 એમનેમ રાખીએ અને V1 120 આપ્યું છે, C2 અને V2 આપ્યું છે 200. તો આના પરથી આ જવાબ આવશે 3C1 બરાબર 5C2. આ પણ સિમ્પલ અને સરસ પ્રોબ્લેમ છે. નેક્સ્ટ 133. બાજુની આકૃતિમાં કેપેસિટરનું એક નેટવર્ક આપેલ છે. વિદ્યુત ભાર ક્યુ જે 4 માઇક્રોફેરડ અને 9 માઇક્રોફેરડના કેપેસિટરના વિદ્યુત ભારના સરવાળા જેટલો છે, 30 મીટર અંતરે વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય. એટલે સૂત્ર તો આપણે આ જ વાપરવાનું છે, કે ક્યુ બાય આર સ્ક્વેર વિદ્યુત ક્ષેત્ર માટે. પણ આર 30 મીટર લેવાનું અને ક્યુ જે છે એ 4 અને 9 માઇક્રોફેરડના કેપેસિટર પરનો જે વિદ્યુત ભાર છે એના સરવાળા જેટલો લેવાનો. એટલે આમ જુઓ તો આ કેપેસિટર પરનો વિદ્યુત ભાર મેળવવા માટેનો આ દાખલો છે સામાન્ય રીતે કહીએ તો. તો હવે આપણે જાણીએ છીએ એમ આના પરનો વિદ્યુત ભાર ને આના પરનો વિદ્યુત ભાર એ આપણે મેળવવો છે. તો આ બંને સમાંતરમાં છે, જુઓ તમે. તો આનું સમતુલ્ય કેપેસિટન્સ થયું 12 માઇક્રોફેરડ, 9 વત્તા 3 12 માઇક્રોફેરડ. તો આને સમતુલ્ય પરિપથ જો આપણે દોરીએ તો આમ દોરી શકાય, આ 4 માઇક્રોફેરડ એની સાથે શ્રેણીમાં 12 માઇક્રોફેરડ એની સાથે બીજું એક કેપેસિટર 2 માઇક્રોફેરડ અને એની સાથે 8 વોલ્ટની બેટરી આપણે લગાડેલી છે. તો હવે આ બે છેડા વચ્ચે ના જે વોલ્ટેજ છે એ આપણે જાણીએ છીએ એમ 8 વોલ્ટ હશે. આ બે છેડા વચ્ચેના વોલ્ટેજ જે છે એ 8 વોલ્ટ છે. એ 8 વોલ્ટ જે છે એ 4 અને 12 માઇક્રોફેરડ પર સમાન રીતે વહેંચાઈ જશે. એટલે આપણે સૌથી પહેલા આમાં 133 ચાર પહેલા તો સ્થિતિમાન આપણે મેળવી લઈએ 4 પર કેટલું છે. તો 4 માઇક્રોફેરડ આને આપણે C1 કહી દઈએ અને આને આપણે C2 કહી દઈએ. 4 માઇક્રોકુલમ્બ પરનો માઇક્રોફેરડ પરનો વિદ્યુત ભાર સોરી પરનું પરનું વિદ્યુત સ્થિતિમાન
वी वन बराबर वी इंटू सी वन अपॉन सी वन सॉरी वी सी टू सी वन प्लस सी टू। अपने आ सूत्र जोई गया छे के विद्युत स्थितिमान मेळवु होय तो कुल स्थितिमान इंटू सामेनु कैपेसिटर सी टू अपॉन सी वन प्लस सी टू एटले आ थशे आठ गुणिया बार छेदमा चार वत्ता बार। એટલે આના પરથી જો આપણે ગણતરી કરીએ તો એ 6 વોલ્ટ મળશે અને ધેરફોર 12 માઇક્રોફેરડ પરનું સ્થિતિમાન વી ટુ બરાબર વી માઇનસ વી વન એટલે કે 8 માઇનસ 6 બરાબર 2 વોલ્ટ। એટલે ટૂંકમાં આના પરનું સ્થિતિમાન જે છે એ 6 વોલ્ટ આવ્યું અને 12 પરનું સ્થિતિમાન જે છે એ 2 વોલ્ટ આવ્યું। એટલે આના પરથી આપણે આમ લખી શકીએ કે 4 માઇક્રોફેરડ કેપેસિટર પરનો વિદ્યુતભાર એને આપણે Q1 કહીએ તો એ થશે Q બરાબર CV એના પરથી C1 ઇન્ટુ V1 તો એ 4 ઇન્ટુ 10 રેસ ટુ માઇનસ 6 માઇક્રોફેરડમાં છે એટલે અને વી આપણે મેળવું 6 તો એ થયો 24 ઇન્ટુ 10 રેસ ટુ માઇનસ 6 કુલમ્બ અથવા તો 24 માઇક્રો કુલમ્બ અને 9 માઇક્રોફેરડ કેપેસિટર પરનો વિદ્યુતભાર એને આપણે Q2 કહીએ તો એ થશે C2 ઇન્ટુ V2। હવે C2 જે છે એ 9 માઇક્રોફેરડ 9 10 રેસ ટુ માઇનસ 6 અને V2 જે છે એ 12 માઇક્રોફેરડ પરનું સ્થિતિમાન લેશું કેમ કે સમાંતરમાં વિદ્યુત સ્થિતિમાન સમાન હોય 9 પરનું જે સ્થિતિમાન હોય એ જ 3 પરનું સ્થિતિમાન હોય એટલે સી ખાલી જે વિદ્યુતભાર ગણતા હોઈએ એનું અને સ્થિતિમાન જે છે એ 2 વોલ્ટ લેવાનું એટલે આ જે છે એ 18 ઇન્ટુ 10 રેસ ટુ માઇનસ 6 કુલમ એવો જવાબ આવશે। ધેરફોર 4 માઇક્રોફેરડ અને 9 માઇક્રોફેરડ પરના વિદ્યુતભારોનો સરવાળો જે આપણે વિદ્યુતભાર ગણવાનો છે ક્યુ કહીએ તો ક્યુ બરાબર Q1 પ્લસ Q2 બરાબર 24 વત્તા 18 બરાબર 42 માઇક્રો કુલમ આ વિદ્યુતભાર થયો અને ધેરફોર 30 મીટર અંતરે વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર કે ક્યુ બાય આર સ્ક્વેર બરાબર 9 ઇન્ટુ 10 રેસ ટુ 9 ક્યુ 42 10 રેસ ટુ માઇનસ 6 ડિવાઇડેડ બાય આર 30 છે એનો વર્ગ। આની આપણે જો ગણતરી કરીએ તો એ મળશે 420 ન્યૂટન પ્રતિ કુલમ આ એનો જવાબ થયો 420 ન્યૂટન પ્રતિ કુલમ। આ પણ JEE લગભગ 2015 કે 16માં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે અને એ ઇમ્પોર્ટન્ટ એટલે આમ જુઓ તો બે કન્સેપ્ટનું મિક્સચર એમણે કર્યું છે એક તો વિદ્યુતભાર વિદ્યુત સ્થિતિમાન પરથી વિદ્યુતભાર મેળવવાનું એટલે શ્રેણી જોડાણમાં જે વિદ્યુત સ્થિતિમાન જુદું જુદું હોય એ કેવી રીતે ગણવાનું એનું એક સૂત્ર તમને ખબર હોવી જોઈએ। બીજું વિદ્યુત ભાર કેવી રીતે ગોતવાનો એના માટે બે સમાંતર માટે સ્થિતિમાન સરખું રહે એ કન્સેપ્ટ પણ અગત્યનો છે। કુલ વિદ્યુતભાર ગોતી અને KQ બાય આર સ્ક્વેર સૂત્રનો ઉપયોગ કરવાનો એ ત્રીજો કન્સેપ્ટ છે। એટલે આપણે સામાન્ય રીતે એવું જોયું છે કે JEEની પરીક્ષામાં મુખ્યત્વે એકથી વધારે કન્સેપ્ટ હોય એવા જ દાખલાઓ પૂછે છે અને એ કન્સેપ્ટ અજાણ્યા નથી હોતા તમે જાણો છો એવા જ હોય છે પણ થોડું તમારે એને લિંક કરવાની જરૂર પડે છે। તો આ જે છે એ એક સરસ પ્રોબ્લેમ છે એ આપણે ચર્ચા કરી। નેક્સ્ટ જો 134 નંબરનો પ્રશ્ન વર્તુળાકાર પ્લેટ્સના બનેલા એક સમાંતર કેપેસિટરની બે પ્લેટ્સ વચ્ચેનું અંતર એટલે 5 મિલીમીટર d આપેલું છે
તેમની વચ્ચેના ડાયલેક્ટ્રિક માધ્યમનો અચળાંક 2.2, અહીંયા હું લખું છું 134, ડી બે પ્લેટ્સ વચ્ચેનું અંતર 5 મિલીમીટર, એટલે 5×10⁻³ મીટર. ડાયલેક્ટ્રિક અચળાંક કે એ છે 2.2. જ્યારે બે પ્લેટ્સ વચ્ચેનું વિદ્યુત ક્ષેત્ર ઈ 3×10⁴ વોલ્ટ પર મીટર હોય ત્યારે કેપેસિટરની ધન પ્લેટ પર વિદ્યુત ભારની પૃષ્ઠ ઘનતા સિગ્મા કેટલી છે એ આપણે ગણવાનું છે. તો આપણે જાણીએ છીએ કે ડાયઇલેક્ટ્રિકની હાજરીમાં વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર E₀/K અને E₀ σ/ε₀×K. તો આના પરથી સિગ્મા બરાબર E×ε₀K. ઈ આપણને આપ્યું છે 3×10⁴ × ε₀ 8.85×10⁻¹2 અને કે ડાયઇલેક્ટ્રિક અચળાંક 2.2. આની આપણે જો ગણતરી કરીએ તો સિગ્મા જે છે એ મળશે 5.84×10⁻¹7 કુલંબ પ્રતિ મીટર સ્ક્વેર. તો આ જે છે એ આપણો જવાબ થશે 6×10⁻¹7 કુલંબ પ્રતિ મીટર સ્ક્વેર. આ પણ JEE માં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે એટલે ઇમ્પોર્ટન્ટ. નેક્સ્ટ 135 આ પણ JEE માં પૂછાઈ ગયો એવો પ્રશ્ન છે. એક વિસ્તારમાં આવા, જો કે આપણે શરૂઆતમાં ઘણા દાખલાઓ કર્યા છે એટલે એમાં તમને હવે તકલીફ ન પડવી જોઈએ. એક વિસ્તારમાં વિદ્યુત ક્ષેત્ર 30x²i² વડે આપવામાં આવે છે. આ વિસ્તારમાં VA-VO, જ્યાં VO ઉગમ બિંદુનું સ્થિતિમાન અને VA x=2 મીટર પાસેનું વિદ્યુત સ્થિતિમાન. તો આપણે જે પ્રમાણે પહેલા દાખલાઓ કરી ગયા છીએ એ મુજબ 135 આમાં V સીધું હું સૂત્ર લખું છું હવે, VA-VO બરાબર માઇનસ સંકલન O થી A E ડોટ ડી આર બરાબર માઇનસ સંકલન 0 થી X E આપણને આપ્યું છે 30x²i² ડોટ ડી આર એટલે DXi² પ્લસ DYJ² પ્લસ DZK². ખાલી તમે DXi² લખો તો પણ વાંધો નથી, કેમ કે ફક્ત એક પરિમાણમાં જ આ તમને આપેલું છે. બરાબર માઇનસ 30, અચળાંક છે 12 આવશે, 0 થી X X²dx બરાબર માઇનસ 30, X²નું સંકલન X³/3 0 થી X એટલે આ 10, માઇનસ 10×X², ધેરફોર VA-VO બરાબર માઇનસ 10, Xની કિંમત તમને આપી છે 2 મીટર, 2 એનો ક્યુબ છે અહીંયા, 2નો ક્યુબ એટલે 8×10 માઇનસ 80 વોલ્ટ, એટલે આ માઇનસ 80 વોલ્ટ એ આનો જવાબ છે. આમાં તમે ખાસ ધ્યાન રાખજો, માઇનસ 80 પણ છે અને પ્લસ 80 પણ છે, એટલે આ જે માઇનસ નિશાની છે એ ઘણી જગત્યની આવા પ્રકારના દાખલાઓ માટે. આપણે જો કે શરૂઆતના 1 થી 25 પ્રશ્નો જે કરીએ એમાં આવા પુષ્કળ દાખલાઓની પ્રેક્ટિસ કરી છે એટલે તમને વાંધો નહીં આવે. નેક્સ્ટ જુઓ 136. 15 સેન્ટીમીટર ત્રિજ્યા ધરાવતા એક અવાહક ગોળાને કેટલા વિદ્યુત સ્થિતિમાને ચાર્જ કરવો જોઈએ કે જેથી પૃષ્ઠ ઘનતા 8.85 માઇક્રોકુલમ્બ પ્રતિ મીટર સ્ક્વેર મળે. હવે આનું આપણે વિદ્યુત સ્થિતિમાનનું સૂત્ર જોયું છે, વી બરાબર σ₁/ε₀. આ સૂત્ર જે છે એમાં સિગ્મા 8.85×10⁻¹6 R 15×10⁻², અને ε₀ 8.85×10⁻¹12 આટલું મૂકી અને સાદુરૂપ આપો તો 150 કિલો વોલ્ટ જે છે એ એનો જવાબ આવશે.
137 અને 138 બહુ ઇન્ટરેસ્ટિંગ છે. આપણે આવા સ્વાધ્યાય જ્યારે કર્યો બીજા ચેપ્ટરનો ત્યારે આવા પ્રશ્નોનો ઉલ્લેખ કર્યો હતો. આ ફરીથી એ જ કન્સેપ્ટ પરનો પ્રશ્ન છે. સમાંતર પ્લેટ કેપેસિટર સાથે 20 વોલ્ટની બેટરી જોડી છે, એટલે 20 વોલ્ટની બેટરી તમે જોડી રાખો તો સ્થિતિમાન જે છે એ એનું એ જ રહેશે, એટલે વીમાં કોઈ ફેર પડે નહીં. પણ બેટરી દૂર કરી પ્લેટ્સ વચ્ચેના વિસ્તારને કે અચળાંકથી ભરી દેવામાં આવે તો વી એ સ્થિતિમાન કે માં ભાગનું થઈ જાય. કેમ કે આપણે એવું ભણ્યા છીએ કે વિદ્યુત ક્ષેત્ર જે છે E બરાબર E0 બાય K થાય. જો એ E0 બાય K થાય તો સ્વાભાવિક છે કે વિદ્યુત સ્થિતિમાન જે છે એ પણ K માં ભાગનું થઈ જાય. એટલે એક પ્રશ્ન છે બેટરી જોડેલી રાખી અને બીજો પ્રશ્ન જે છે એ બેટરી દૂર કરી શું કરવાનું એના પરના છે. નેક્સ્ટ જે 139 અને 140 આ બંને જે છે એ ફરીથી મેં તમને કીધું એમ આપણે અમુક અમુક સમયાંતરે અમુક પ્રશ્નો પછી જે કેપે પ્રવાહીના બૂંદવાળા દાખલાઓ જે છે એનો અભ્યાસ આપણે કરીએ છીએ. તો આ બંને એના પરના પણ છૂટા છૂટા છે. બે સેમ ક્વેશ્ચન છે. 40 વોલ્ટ 40 માઇક્રોફેરેડ. એટલે વિદ્યુત સ્થિતિમાન માટે ફરીથી હું અહીંયા લખું છું, વી પ્રાઇમ મોટા ટીપાનું સ્થિતિમાન હોય તો એન રેસ ટુ 2/3 ઇન્ટુ વી થશે, અને અને કેપેસિટન્સ સી પ્રાઇમ હોય તો એ એન રેસ ટુ 1/3 ઇન્ટુ સી થશે. જો તમે એવી રીતે ગણતરી કરો, હવે હું ગણતરી નથી કરતો, તો આમાં સી જવાબ આવશે અને આમાં 160 માઇક્રોફેરેડ એવો જવાબ આવશે. નેક્સ્ટ 141 નંબરનો પ્રશ્ન એ તમે જુઓ. આર ત્રિજ્યાની પાતળી રિંગ પર વિદ્યુતભાર ક્યુ સમાન રીતે પથરાયેલ છે. એટલે આ આર ત્રિજ્યાની રિંગ લઈએ અને એના પર વિદ્યુતભાર છે એ સમાન રીતે પથરાયેલ છે. આ એનું કેન્દ્ર છે અને આ એની અક્ષ છે. કેન્દ્ર અને આ અક્ષ થઈ. હવે કેન્દ્ર પર જો આ વિદ્યુતભાર ક્યુ હોય અને આ ત્રિજ્યા જે છે એ આર હોય તો રિંગના કેન્દ્ર પર વિદ્યુત સ્થિતિમાન વી થશે કે ક્યુ બાય આર. જો શરૂઆતમાં રિંગની અક્ષ પર ઇલેક્ટ્રોન ખૂબ દૂરના આવેલા બિંદુ પાસે સ્થિર છે, એટલે અહીંયા ઇલેક્ટ્રોન છે. હવે આ ધન વિદ્યુતભારિત છે એટલે ઇલેક્ટ્રોનને આમ આકર્ષે પોતાની તરફ. તો જ્યારે ઇલેક્ટ્રોનના કેન્દ્રમાંથી પસાર થાય, ઇલેક્ટ્રોન આમ આવશે, કેન્દ્રમાંથી પસાર થશે અને ત્યાંથી આમ દોલનો કરશે. તો જ્યારે ઇલેક્ટ્રોન રિંગના કેન્દ્રમાંથી પસાર થાય ત્યારે તેની ઝડપ, તો આપણે આ કિસ્સામાં ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા 1/mv² બરાબર ક્યુ ઇન્ટુ વી, જ્યાં વી સ્થિતિમાન કેન્દ્ર પાસેનું અને ક્યુ એ વિદ્યુતભાર. તો 1/mv² બરાબર ઇવી એવું થશે, કેમ કે ઇલેક્ટ્રોનનો વિદ્યુતભાર ઈ છે. ધેરફોર આમાંથી વીને કરતા બનાવો તો વર્ગમૂળમાં 2EV/m આવું થશે. તો બરાબર વર્ગમૂળમાં 2E/m ઇન્ટુ KQ/R આવું થાય. તો જુઓ 2KQE/mR એ વિકલ્પ જે છે એ એનો જવાબ છે. ટૂંકમાં આમાં ગતિ અને સ્થિતિ ઉર્જાની સરખામણી કરવાની છે, બીજું કંઈ છે નહીં. 142 ત્રણ વિદ્યુતભારો -QQ અને -Q ને એક સીધી રેખા પર સમાન અંતરે મૂક્યા છે. જો આ તંત્રની કુલ સ્થિતિ ઉર્જા શૂન્ય હોય તો Q/Q કેટલું થાય, તો એની આપણે ગણતરી કરીએ. 142 આ ધારો કે -Q વિદ્યુતભાર છે, આ ધારો કે બીજો -Q વિદ્યુતભાર છે અને આ જે છે એ Q વિદ્યુતભાર છે. ધારો કે આ અંતર R છે, આ અંતર R છે, તો બે -Q વચ્ચેનું અંતર 2R થશે. તો આ તંત્રની કુલ સ્થિતિ ઉર્જા, આ તંત્રની કુલ સ્થિતિ ઉર્જા U હોય તો એ જુઓ, આ બે માટે વિદ્યુતભાર -Q અને Q,
આ બે માટે વિદ્યુત ભાર q અને માઇનસ q અને અંતર સરખું એટલે a થશે માઇનસ 2 k સ્મોલ q કેપિટલ q બાય r એકોની ઉર્જા એકાની થઈ એકાની થઈ વત્તા બે માઇનસ q ની ઉર્જા એ થશે k q સ્ક્વેર બાય 2r k q સ્ક્વેર બાય 2r કેમ કે આ અંતર જે છે એ 2r છે તો આ આપણને 0 આપ્યું છે બરાબર કુલ સ્થિતિ ઉર્જા શૂન્ય છે એ તમને કીધું છે તો ધેરફોર 2 k q q બાય r બરાબર k q સ્ક્વેર બાય 2r આના પરથી k અને 1 q કેન્સલ r અને r કેન્સલ તો આના પરથી સ્મોલ q બાય કેપિટલ q કરવાને આમ લઈ જાઓ તો એ થશે 4 બાય 1 એટલે 4 જેમ 1 એ એનો જવાબ થયો નેક્સ્ટ 143 એનું સોલ્યુશન હું એ જ લખું છું C1 કેપેસિટર ધરાવતા N1 કેપેસિટર્સના શ્રેણી જોડાણને V વોલ્ટની બેટરી વડે જોડી વિદ્યુત ભારિત કરેલા છે C2 કેપેસિટન્સ ધરાવતા N2 કેપેસિટર્સના સમાંતર જોડાણને V વોલ્ટની બેટરી વડે જોડી વિદ્યુત ભારિત કરેલ છે જો બંને જોડાણની ઉર્જા સમાન રહેતી હોય તો C2 બરાબર શું થાય હવે બે માટે વોલ્ટેજ સરખા છે તો આપણે આમ લખી શકીએ U સિરીઝ બરાબર U પેરેલલ બે માં સ્થિતિ ઉર્જા સમાન છે એવું તમને કીધું છે તો 1 હાફ C સિરીઝ ઇન્ટુ V સ્ક્વેર બરાબર 1 હાફ C પેરેલલ ઇન્ટુ V સ્ક્વેર therefore આ 1 half અને v square cancel c series એમાં કેટલું થાય n1 કેપેસિટર c1 વાળા એટલે c1 by n1 સમતુલ્ય કેપેસિટન્સ બરાબર cn2 c2 કેમ કે સમાંતરમાં કેપેસિટરનો સરવાળો થાય કેપેસિટન્સનો અને શ્રેણી જોડાણમાં 1/c નો સરવાળો થાય આના પરથી જો c2 ને કરતા બનાવીએ તો એ થશે c1/n1 n2 c વિકલ્પ જે છે એની સાથે આ મેચ થાય છે એટલે એ એનો જવાબ થયો 144 ત્યાર પછીનો પ્રશ્ન 144 20 સેન્ટીમીટર લંબાઈની બે ચોરસ પ્લેટને હવામાં એકબીજાથી કેટલા અંતરે પરસ્પર સમાંતર ગોઠવવી જોઈએ કે જેથી તેનું કેપેસિટન્સ 50 સેન્ટીમીટર ત્રિજ્યાના ગોળીય વાહક જેટલું થાય એટલે આમાં સી પેરેલલ પ્લેટ બરાબર સી સ્ફિયર આ આપણે પહેલા પણ આવું કરી ગયા છીએ એના પરનો જ છે ધેરફોર એપ્સિલોન 0 a/d બરાબર 4π એપ્સિલોન 0 r આ આપણે સૂત્ર કરેલું છે એપ્સિલોન 0 કેન્સલ થશે તો આમાં ઉપરથી d ને કરતા બનાવીએ તો એ થશે a/4πr એ 20 સેન્ટીમીટર છે એટલે 0.2 × 0.2 ચોરસ છે એટલે એનો લંબાઈનો ગુણાકાર થશે 4 × 3.14 × r 50 સેન્ટીમીટર એટલે 0.5 મીટર થશે આની જો આપણે ગણતરી કરીએ તો એ 6.37 મિલીમીટર આવશે તો 6.37 એ આ ક્વેશ્ચનનો જવાબ છે 145 જે છે એના આન્સર જે છે એ મેચ નથી થતા એટલે એ તમારે કરવાનો નથી એ અત્યારે કાઢી નાખો ક્વેશ્ચન નથી કરવાનો 146 એ જુઓ 0.1 મીટર ત્રિજ્યા અને 0.4 મીટર ત્રિજ્યા ધરાવતા બે વાહક ગોળાની સપાટી પરના સ્થિતિમાનો અનુક્રમે 80 વોલ્ટ અને 20 વોલ્ટ છે તેમને જો વાહક તાર વડે જોડી દેવામાં આવે તો તેમનું સામાન્ય સ્થિતિમાન ખાલી જગ્યા થાય હવે જો આ પણ એક બહુ સરસ પ્રોબ્લેમ છે 146 આપણે સામાન્ય સ્થિતિમાનનું સૂત્ર જોઈ ગયા છીએ સામાન્ય સ્થિતિમાન V common VC બરાબર C1 V1 plus C2 V2 upon C1 plus C2 હવે
ગોળાકાર કેપેસિટર માટે સી બરાબર 4 પાઈ એપ્સિલોન 0 આર એવું આપણે જોઈ ગયા છીએ, ગોળીય કેપેસિટર આર ત્રિજ્યાનું હોય એના માટે, તો સી ચલે છે આર થાય. તો જેવું સૂત્ર તમે સી માટે લખી શકો, કેપેસિટન્સ માટે લખી શકો, એવું જ સૂત્ર જે છે એ ત્રિજ્યાને અનુરૂપ પણ લખી શકાય. તો આમાં આપણે વીસી બરાબર આર વન વી વન પ્લસ આર ટુ વી ટુ અપોન આર વન પ્લસ આર ટુ એમ લખી શકીએ. તમે સી ની બદલે 4 પાય એપ્સિલોન 0 આર મૂકો તો 4 પાય એપ્સિલોન 0 બધેથી કોમન નીકળી કેન્સલ થશે, એટલે એ પ્રમાણે કરો તો પણ વાંધો નથી, આમ કરો તો પણ વાંધો નથી. તો પહેલી ત્રિજ્યા 0.1 અને એનું પહેલું સ્થિતિમાન 80 વોલ્ટ, વત્તા બીજી ત્રિજ્યા 0.4 અને બીજું સ્થિતિમાન 20 વોલ્ટ, ડિવાઇડેડ બાય 0.1 વત્તા 0.4. આની જો આપણે ગણતરી કરીએ તો એ આવશે 16 ભાગ્યા 0.5, એટલે કે 32 વોલ્ટ. એટલે કોમન પોટેન્શિયલ જે છે એ 32 વોલ્ટ થાય. સૂત્ર એનું છે, થોડુંક ફેરવી અને તમને પૂછેલું છે. 147 અગેઇન સાદો દાખલો છે. 0.1 માઇક્રોફેરડ કેપેસિટન્સ ધરાવતા વાહક ગોળાની ત્રિજ્યા, તો સી બરાબર 4πε0r અથવા તો r બાય k, પરથી r બરાબર k ઇન્ટુ સી. તો આ થશે 9×10⁹ × 10⁰ માઇક્રોફેરડ એટલે -7, એટલે આ થશે 9×10⁻² એટલે 0.9 કિલોમીટર, એટલે 0.9 કિલોમીટર એ એનો જવાબ થયો. 148 આમાં 16 સેન્ટીમીટર ત્રિજ્યાની વર્તુળાકાર પ્લેટ ધરાવતા એક સમાંતર પ્લેટ કેપેસિટરની બે પ્લેટ્સ વચ્ચેનું અંતર 1 મિલીમીટર છે તથા બે પ્લેટ્સ વચ્ચેનો પીડી 100 વોલ્ટ છે, તો આ કેપેસિટર પરનો વિદ્યુત ભાર ગણો. અહીંયા આ જે ત્રિજ્યા છે એ ત્રિજ્યા કાઢી અને ત્યાં વ્યાસ કરવાનું છે, ત્રિજ્યા કાઢી અને ત્યાં વ્યાસ એમ કરવાનું છે. એટલે વ્યાસ 16 સેન્ટીમીટર હોય તો ત્રિજ્યા જે છે એ 8 સેન્ટીમીટર થશે. તો અહીં સી બરાબર એપ્સિલોન 0 એ અપોન ડી આવું સૂત્ર છે. સી બરાબર આપણે ક્યુ બાય વી ભણી ગયા છીએ, બરાબર એપ્સિલોન 0 એ અપોન ડી, અને ધેરફોર ક્યુ બરાબર એપ્સિલોન 0 એ વર્તુળાકાર પ્લેટ માટે પાય આર સ્ક્વેર ઇન્ટુ વી ડિવાઇડેડ બાય ડી થશે. હવે જે કિંમતો છે એ બધી મૂકી દઈએ, 8.85×10⁻¹2 × 3.14×8 cm 8×10⁻²⁺ એનો વર્ગ ઇન્ટુ પોટેન્શિયલ આપ્યું છે 100 વોલ્ટ બે પ્લેટ વચ્ચેનું, ડિવાઇડેડ બાય બે પ્લેટ વચ્ચેનું અંતર 1 મિલીમીટર એટલે 10⁻³ મીટર. આની જો આપણે ગણતરી કરીએ તો એ 1.77×10⁻¹ કુલમ થશે. એટલે આ જે છે એ એનો જવાબ થયો. સી વિકલ્પ જે છે એ મેચ થાય છે એ એનો જવાબ થયો. નેક્સ્ટ આ પણ સિમ્પલ છે. 149 બે સમાન મૂલ્યના કેપેસિટરને શ્રેણીમાં જોડતા મળતું સમતુલ્ય કેપેસિટન્સ 2 માઇક્રોફેરડ છે. તો એ બે સમાન મૂલ્યના હોય તો સમતુલ્ય સી બાય 2 બરાબર 2 થાય. તો સી એક કેપેસિટરનું મૂલ્ય 4 માઇક્રોફેરડ જેટલું હોય. હવે જો તેને સમાંતરમાં જોડવામાં આવે તો સરવાળો થાય, તો 4 વત્તા 4 8 સેન્ટીમીટર એ એનો જવાબ થશે. અને છેલ્લો પ્રશ્ન 150 નંબરનો પ્રશ્ન. સમાન મૂલ્ય સી ધરાવતા 3 કેપેસિટર્સને શ્રેણીમાં જોડ્યા છે,
આ જોડાણને ચોથા આવા જ કેપેસિટર સાથે સમાંતરમાં જોડવામાં આવે તો તંત્રનું સમતુલ્ય કેપેસિટન્સ. તો આનો પરિપથ છે એ આવો થશે. આ એક કેપેસિટર, આ બીજું કેપેસિટર, આ ત્રીજું કેપેસિટર અને એની સાથે આ ચોથું કેપેસિટર, એટલે ત્રણ કેપેસિટર શ્રેણીમાં અને એની સાથે ચોથું એની જેવું જ સમાંતરમાં. તો આનું સમતુલ્ય જે છે એ થશે સી બાય થ્રી અને એ સી સાથે સમાંતરમાં. તો સી ઇક્વિવેલેન્ટ સી બાય થ્રી પ્લસ સી, એટલે આ થશે ફોર સી બાય થ્રી. ફોર સી બાય થ્રી બી વિકલ્પ જે છે એ એનો જવાબ આવશે. તો અહીં આપણે પ્રકરણ બેના બધા એમસીક્યુ 150 જે છે એ પૂરા કરી નાખ્યા છે. પ્રકરણ એકના 150 એમસીક્યુ આપણે આની પહેલાં જ પૂરા કર્યા છે, એટલે પ્રકરણ એક અને બેના થઈ અને ટોટલ 300 ક્વેશ્ચન અને પ્રેક્ટિસના તમે 50 પ્રશ્નો ગણો તો બીજા 100, એમ ટોટલ 400 ક્વેશ્ચન્સ જે છે એ આપણે ઇલેક્ટ્રોસ્ટેટિક જે છે યુનિટ એનામાંથી કર્યા. પહેલું અને બીજું એનું વેઇટેજ કોઈ પણ એન્ટ્રન્સ ટેસ્ટ તમે જુઓ કે કોઈ પણ આગળના ધોરણોનો અભ્યાસ જુઓ કોલેજમાં, તમે કોઈ પણ બ્રાન્ચ લ્યો કે કોઈ પણ જગ્યાએ જાઓ, એમાં ખૂબ જ અગત્યતા એની હોય છે. એટલે ટેક્સ્ટબુક ફરીથી એક વખત વાંચી સૂત્રોની સમરી બનાવી અને બધે 400 એમસીક્યુ જે છે એ ફરીથી એક વખત જોઈ જજો, જેથી કરી અને એન્ટ્રન્સ ટેસ્ટ કોઈ પણ જગ્યાએ લેવાની આવે તો તમને તકલીફ ન પડે. થેન્ક યુ વેરી મચ.